सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पची यूट्यूब एप पर बेल नु बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। जिल्लामां कोरोना ने लई डीसा बन्यु हॉटस्पॉट। मोदी समाजनी महिलाना मौत बाद योजायेली लोकाचारनी विधि बाद डीसामां सर्जायो कोरोना विस्फोट। राज्यसभानी चूंटणीने लई कोंग्रेस भयमां। उत्तर गुजरातना धारासभ્યોને સાચવવા માટે એકઠા કરી રહ્યું છે અંબાજી નજીક આવેલા રિસોર્ટમાં। તરાદ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ભંગાણ। કેનાલનું ભંગાણ ગાબડાનું સ્વરૂપ લે તો થરાદના શિવનગર ઉપર સર્જાઈ શકે છે જળસંકટ। पालनपुर ने आगामी बे दिवस सुधी नहीं मळे धरोईनुं पाणी। पाणीनो साचवीने उपयोग करवा पालनपुर पालिकाना पाणी पुरवठा चेरमेने करी अपील। हवे जोईए समाचार विगतवार। जिल्लामां कोरोनाने लई हवे स्थिति काबू बहार जती होय तेवुं जोवा मळी रह्युं छे। अने तेमां खास करीने वात करीए उत्तर गुजरातना वेपारी मथक डीसा शहेरनी, तो डीसामां तो हवे दररोजना कोरोना पॉजिटिव केसो सामे आवी रह्या छे। त्यारे आजे डीसा शहेरमांथी वधु बे पॉजिटिव केस सामे आव्या छे। डीसा शहर में बे पॉजिटिव केस सामे आवता डीसा शहर में पॉजिटिव केसों आंकड़ो हवे 28 सुधी पहुंची गयो छे। गईकाले जिल्लामांथी लेवायेला 118 कोरोनाना सैम्पलमांथी बे सैम्पल पॉजिटिव नोंधाया छे। अने मोटी वात ए छे के आ बंने पॉजिटिव रिपोर्ट डीसा शहर में नोंधाया छे। आ बंने पॉजिटिव केसनी वात करिए तो डीसा शहरना उन्नति पार्क में रहता 60 वर्षीय जगदीशभाई तुळजाराम ठक्कर अने कृष्णकुंज सोसायटी में रहता 74 वर्षीय दशरथ नानालाल चुखावाळानो समावेश थाय छे। आ बने डीसा शहरना छे अने आ बे पॉजिटिव केसों ने लई डीसामां कोरोना पॉजिटिवनो आंकड़ो हवे 28 उपर पहोंची गयो छे। ज्यारे जिल्लामां कोरोना पॉजिटिव दर्दीओनी संख्या 143 थई गई छे। बनासकांठा जिल्लानुं डीसा शहर हवे कोरोना हॉटस्पॉट बनवा तरफ आगळ वधी रह्युं छे। डीसामां मे महिनामां 14 पॉजिटिव केस नोंधाया हता, तो जून महिनाना प्रथम अठवाडियामां ज कोरोनाना वधु 14 पॉजिटिव केस सामे आवता आरोग्य विभाग गंभीर बनीने हरकतमां आवी गयुं छे। कोरोना वायरस ने लई उत्तर गुजरातनुं वेपारी मथक हवे हॉटस्पॉट बनवा तरफ आगळ वधी रह्युं छे। कारण के बनासकांठा जिल्लामां कोरोना पॉजिटिव केसो सामे आव्या बाद पण डीसा शहर सुरक्षित हतुं, परंतु लॉकडाउनमां आपवामां आवेली छूटछाट बाद जिल्लामां डीसा शहर सौथी वधु संक्रमित शहर बनी चूक्युं छे। डीसामां जे रीते कोरोनाना पॉजिटिव केसोनी संख्या वधी रही छे, ते हवे खतरनाक बनती जई रही छे। बनासकांठा जिल्लामां कोरोनानो प्रथम पॉजिटिव केस 13 एप्रिलना रोज नोंधायो हतो, अने त्यारबाद डीसा शहेरनी वात करीए तो डीसा शहर में प्रथम पॉजिटिव केस लॉकडाउन में आपवामां आवेली छूटछाट बाद 4 मेना रोज नोंधायो हतो, जे डीसा शहरना ढेबर रोड विस्तार में सामे आव्यो हतो। ढेबर रोड विस्तारनी महिला अमदावादथी डीसा आवी हती अने तेनामां कोरोनाना लक्षणो होवानुं रिपोर्टमां सामे आव्यो हतो। त्यारबाद पण धीमी गतिए डीसामां कोरोना पॉजिटिव केसोनी संख्यामां वधारो थई रह्यो हतो, अने मे महिनाना अंत सुधीमां डीसा तालुकामां नहीं परंतु डीसा शहेरमां कोरोना पॉजिटिव केसोनी संख्या 14 थई गई हती। जो कि त्यारबाद जून महिनानी शरूआतथी ज डीसा शहेरमां कोरोनाना केसोमां वधारो नोंधाता मात्र 7 दिवसमां कोरोनाना पॉजिटिव केसोनी संख्यानो आंकड़ो 14 सुधी पहोंची गयो छे। एक तरफ आखा मे महिनामां 14 पॉजिटिव अने जून महिनाना मात्र 7 दिवसमां 14 पॉजिटिव केसो सामे आवता डीसा शहेरमां कोरोना पॉजिटिवनी संख्या 28 उपर पहोंची गई छे, जे हवे खतरनाक स्वरूप धारण करी रही छे। त्यारे हवे डीसा शहेर कोरोनानुं हॉटस्पॉट बनवा तरफ आगळ वधी रह्युं छे, जेना पगले डीसाना आरोग्य विभागे पण गंभीरता दर्शावी स्थानिक पोलीस अने नगरपालिकाना कर्मचारीओने सरकारनी गाइडलाइननुं पालन करवा माटे अपील करी छे। आरोग्य विभागे कबूलात करता जणाव्युं छे के डीसा शहेरमां हवे जे संक्रमणना किस्सा सामे आवी रह्या छे ते किस्सा कॉम्युनिटी संक्रमणना होवाથી લોકોએ પણ ગંભીર બનવું જરૂરી છે। ભારતભરમાં 22/3/2020ના રોજ જનતા કર્ફ્યુ હતો, એના કારણે તમામ ભારતભર આખો દેશ બંધ રહેલો હતો। એની પછી 24 તારીખે માનનીય વડાપ્રધાન સાહેબશ્રીએ લોકડાઉનનો અમલ ચાલુ કરાવ્યો, ત્યાંથી માંડીને
4/5/2020 सुधी में डीसा तालुका में माननीय कलेक्टर साहेबश्री, माननीय डीडीओ साहेबश्री, माननीय मुख्य जिला आरोग्य अधिकारी साहेबश्रीना मार्गदर्शन हेठ डीसा तालुका में नायब कलेक्टर साहेबश्री, डीवायएसपी साहेबश्री, मामलतदार श्री, सीटी रूरल अने उत्तर पीआई, रूरल पीआई, दक्षिण पीआई साथ साथ टीडीओ श्री, नगरपालिका चीफ ऑफिसर श्री साहेबना सहयोग थी अने सतत सक्रियता कारण अपने डीसा में 4/5/2020 सुधी में जे लॉकडाउन में अमलवारी कायदाकीय करावानी हती थी तमाम कायदाकीय अमलवारी करावी तेना कारणे एकपण केस आपणे कोरोनानो पॉजिटिव जोवा मळेल न हतो, परंतु जे आंशिक छूटछाट लॉकडाउन में आपवामां आवी ते बाद अमदावादथी जे डीसा खाते लोको आव्या तेमां सौ प्रथम केस आसेडा अने डीसाना टेबल रोड में जे छे टेबल रोड त्यांथी आपणने पॉजिटिव केस जोवा मळ्यो, त्यांथी शरूआतथी पॉजिटिवनी तो आपने जे मे महीना में टोटल आपने डीसा में 14 केस जे पॉजिटिव आया अने आजे 8 तारीख से तो कालनी 7 तारीख सुधी में लगभग डीसा में टोटल 26 केस थया अने सरखामणी करिए तो मे महीना में 14 हता अने अत्यारे 7 दिवस में हाल 12 केस पॉजिटिव डीसा में आया छे। तो आगामी समय में जो आपणे जे संक्रमण कॉम्युनिटी में आवी गयुं छे कोरोना वायरसनु तेना कारणे घणी गंभीर परिस्थिति ऊभी थई शके एम छे, घणा केसो वधी शके एम छे, तो आपणे तेना माटे संपूर्ण जे गाइडलाइन छे सरकारनी ए गाइडलाइननुं पालन करिए, पोलीस अधिकारीश्रीओ, नगरपालिकाना स्टाफ, चीफ ऑफिसरश्री आनुं सतत पालन करावे तो आपणे आ संक्रमणथी बची शकीशुं। अने एना माटे जे सरकारश्रीनो नियम छे एम शाक मार्केटवाळा, करियाणावाळा, मेडिकल जे दवाओवाळा तमाम एनું પોતે પણ માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સ જાળવે, આવનારા ગ્રાહકો પણ તેનું પાલન કરીને જે માસ્ક ન પહેરીને આવ્યા હોય, સોશિયલ ડિસ્ટન્સનું ન જાળવતા હોય તેવા લોકોની આદિ પોલીસ અધિકારીને આપે, તે લોકોને દંડાત્મક કાર્યવાહી કરાવરાવે તો જ આપણે આ સંક્રમણથી બચી શકીશું, નહીં તો કેસો દિશામાં જે રીતે વધી રહ્યા છે તે રીતે પરિસ્થિતિ આગામી ખરાબ થઈ શકે તેમ છે। સર, હાઈ રિસ્ક અને લો રિસ્કમાં કોણ કોણ છે? હાઈ રિસ્કમાં આપણે જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રમાણે જે અત્યારે મોલ પણ ચાલુ થઈ રહ્યા છે, મંદિરો પણ ચાલુ કરવામાં આવ્યા છે, તો એ બાબતે આપણે 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓ છે તે, 10 વર્ષથી નાના બાળકો છે તે, અને સગર્ભા માતાઓને હાઈ રિસ્કમાં ગણ્યા છે। વધુમાં જે હાઈ રિસ્કમાં ગણ્યા છે એ લોકો 60 વર્ષથી ઉપરના છે, ડાયાબિટીસ, હાઇપરટેન્શન, અન્ય રોગ, કેન્સર જેવા કે ટીબી જેવા રોગોથી પીડિત હોય તે લોકોને આપણે હાઈ રિસ્કમાં ગણ્યા છે, અને અત્યારે જે કેસો જોવા મળ્યા છે, મળી રહ્યા છે તે તેવા લોકોમાં જોવા મળી રહ્યા છે। તે લોકો જે સ્મશાન યાત્રામાં જતા હોય છે અંતિમ ક્રિયા માટે, જે અને બીજા જે મેળાવડા કે લગ્નવિધિ થતી હોય ત્યાં આ લોકો ભેગા થતા હોય છે, અને જે સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનું હોય છે સરકારની ગાઈડલાઈન પ્રમાણે, સ્મશાનમાં 20 કરતાં વધુ માણસો જઈ ન શકે, મેળાવડા કે લગ્ન પ્રસંગ હોય તો 50થી વધુ ન જઈ શકે તેવી સરકારની ગાઈડલાઈન હોય છે, અને તેમાં પણ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરવાનું જરૂરી હોય છે, છતાં જ આ લોકો એમાં આની જે સરકારની ગાઈડલાઈનનું પાલન નથી કરતા, એના કારણે આવા કેસો થાય છે। તો મારી તમામને અપીલ છે કે 60 વર્ષથી જે વધુ ઉંમરની વ્યક્તિઓ છે તેને સેલ્ફ આઇસોલેશન થઈને ઘરની બહાર નીકળવું જ ન જોઈએ, તો આપણે આવા કેસોને અટકાવી શકીશું, અને આમાં જે આવા કેસો હોય છે એમાં મૃત્યુદર પણ વધુ હોય છે। તો પ્રજાને ખાસ વિનંતી કે 60 વર્ષથી ઉપરના, 10 વર્ષથી નીચેના બાળકોને અને સગર્ભા બહેનોને પોતે ઘરમાં આઇસોલેશન તરીકે રાખીને બહાર જવાની છૂટ ન આપે। ડીસામાં જે રીતે કોરોના પોઝિટિવ કેસોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે તેને લઈ અમારી પાસે પણ કેટલાક ચોંકાવનારા રિપોર્ટો મળી રહ્યા છે। ડીસા શહેરમાં વસતો મોદી સમાજ આગામી સમયમાં ડીસા માટે સુપર સ્પ્રેડર બની શકે છે। મોદી સમાજના જ વ્યક્તિ દ્વારા મળેલી માહિતી પ્રમાણે તાજેતરમાં જ મોદી સમાજની એક મહિલાનું અમદાવાદમાં કોરોનાના લીધે મોત નિપજ્યું હતું, અને બાદમાં આ મહિલાને ડીસા લાવી તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી। આ મહિલાની અંતિમ વિધિમાં ખૂબ જ મોટી સંખ્યામાં મોદી સમાજના લોકો જોડાયા હતા, અને બાદમાં ડીસા ખાતે આ સદગત મહિલાનો લોકાચાર યોજાયો, ત્યારે લોકાચાર દરમિયાન યોજવામાં આવેલા ભોજન સમારંભમાં જે રસોઈયો આવ્યો હતો તે રસોઈયો પણ પોઝિટિવ હોવાનું જાણવા મળી રહ્યું છે। આ સામાજિક પ્રસંગ પત્યા બાદ સદગત મહિલાના નજીકના લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ મહિલાની અંતિમ વિધિમાં જેટલા લોકો ગયા હતા તેમાંથી મોટાભાગના લોકો સંક્રમિત હોઈ શકે છે, અને તેનાથી ડીસા હોટસ્પોટ બની ગયું છે। ડીસા શહેર ખૂબ જ ગીચ વસ્તી ધરાવતું શહેર છે, અને લાખો લોકો આ શહેરમાં વસવાટ કરે છે, ત્યારે આ શહેરમાં કોરોનાનું સંક્રમણ ખતરનાક હદે વધી શકે તેમ હોવાના લીધે આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે ગંભીરતા દર્શાવી શહેરમાં મોદી સમાજ સુપર સ્પ્રેડર બને તે પહેલાં તકેદારીના ભાગરૂપે પગલાં લેવા ખૂબ જ જરૂરી બની ગયા છે। આ ઉપરાંત મોદી સમાજના લોકોએ પણ ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે સામાજિક પ્રસંગમાં જે રીતે સંક્રમણ ફેલાવવાની દહેશત ઊભી થઈ છે તે ઘણી મોટી મુશ્કેલી સર્જી શકે તેમ છે।
ने अत्यारे केन्द्र सरकार द्वारा आपवामां आवेली गाइडलाइननुं संपूर्ण पालन करवुं खूब ज जरूरी बनी गयुं छे। शहर अत्यारे खूब ज खतरनाक संकटमां फसाई गयुं छे अने कोण कोरोना पॉजिटिव छे ते कोईने खबर नथी, त्यारे लोकोए पण हवे खूब ज समझदार बनवानी जरूर जणाई रही छे। जो आ समय लापरवाही दाखवामां आवशे ते शहरने तेनी मोटी किंमत चूकवी पण पड़ी शके छे। बनासकांठा जिल्लाना डीसा शहेरमां कोरोनाना सतत वधी रहेला केसोना पगले स्थानिक आरोग्य विभागे आजे महत्वनो निर्णय लीधो छे अने शहेरमां जे कंटेनमेंट जोन हता तेना विस्तारमां वधारो कर्यो छे। शहेरमां अगाउ जे रीते माइक्रो कंटेनमेंट जोन तैयार करवामां आव्या हता तेनो विस्तार वधारी देवामां आव्यो छे। डीसा शहेरमां जे रीते कोरोनाना पॉजिटिव केसो वधी रह्या छे ते खूब ज खतरनाक बाबत छे अने वधता जता केसोना पगले हवे डीसा शहेरमां ज कोरोनाना 28 केसो नोंधाई चूक्या छे, जेना पगले हरकतमां आवेला आरोग्य विभागे महत्वनो निर्णय लई कंटेनमेंट झोनमां वधारो कर्यो छे। डीसा शहेरमां अत्यारे कंटेनमेंट झोननी वात करीए तो शहेरना असगरी पार्क, श्रीनिवास सोसायटी, सनराइज पार्क, लक्ष्मीनारायण सोसायटी, अंबिकानगरनो समावेश कंटेनमेंट झोनमां लेवामां आव्यो छे अने आ विस्तारमां पहेला करता वधु લોકોને ઉમેરવામાં આવ્યા છે। હાલમાં જે રીતે કેસો ડીસા શહેરમાં વધી રહ્યા છે તે પ્રમાણે આપણે જે કન્ટેનમેન્ટ ઝોન કર્યા હતા એમાં થોડું આપણે ફેરફાર કરી અને કન્ટેનમેન્ટ ઝોનમાં જે ઘરોની સંખ્યા છે અને પ્રજા વસ્તીની સંખ્યા છે થોડી વધારી નાખીએ છીએ। કદાચ જે જે અસગરી અલીમાં જે સોસાયટી છે તેમાં જે પોઝિટિવ નીકળ્યો હતો ત્યાં પહેલાં આપણે 25 જ ઘર લીધા હતા અને 100ની પોપ્યુલેશન લીધું હતું, અત્યારે અમે એનામાં 490 ઘર લઈ લીધા છે અને 2500 ઉપરની વસ્તી લઈ લીધી છે। જેવી રીતે લક્ષ્મીનારાયણ સોસાયટી છે, સનરાઇઝ પાર્ક સોસાયટી છે, એનઆર પાર્ક સોસાયટી છે, તમામમાં આપણે જે જૂની કન્ટેનમેન્ટ એરિયા નાનો કરેલો હતો તેને આપણે મોટો કરીને તેમાં લગભગ દરેક સોસાયટીમાં 200 કરતાં વધુ ઘર લઈ અને વધુ વસ્તીને આવરી લીધેલી છે, તેથી તે વિસ્તારમાંથી જે બહારથી લોકો આવી ન શકે અને અંદરથી લોકો બહાર ન જઈ શકે તે પ્રમાણેની આપણે સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમલવારી કરાવવાની રહેશે। ડીસા શહેરમાં જે રીતે કોરોનાના પોઝિટિવ કેસોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે તે જોતાં આજે પોલીસ પણ સતર્ક બની ગઈ હતી અને શહેરમાં માસ્ક વગર ફરતા વાહન ચાલકોને અટકાવી દંડાત્મક કાર્યવાહી કરતી નજરે પડી હતી। ડીસા શહેરના જલારામ મંદિર, સાંઈબાબા સર્કલ અને એસીડબલ્યુ હાઈસ્કૂલ ચાર રસ્તા નજીક પોલીસ દ્વારા ચેક પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા અને માસ્ક વગર પસાર થતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી। આ ઉપરાંત વાહનોમાં સરકારી ગાઈડલાઈન કરતાં વધારે મુસાફરો હોય તેમની સામે પણ કડક કાર્યવાહી હાથ ધરી હતી। પોલીસની આ કામગીરીના પગલે વાહન ચાલકો પણ નિયમોનું પાલન કરવા માટે મજબૂર બની ગયા હતા। ડીસાના વિભાગીય પોલીસ અધિક્ષકે આજે મીડિયા સાથેની વાતચીતમાં લોકોને સરકારની ગાઈડલાઈનનું પાલન કરવા માટે અપીલ કરી હતી। હાલના સમયમાં ડીસા શહેરમાં કોરોનાના કેસોનું પ્રમાણ વધુ આવેલ હોવાથી પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવના માધ્યમથી લોકોમાં આડવા અને અમલ કરાવવા માટેની પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે। તો તમામ ડીસા શહેરના નગરજનોને પોલીસ તંત્ર તરફથી અપીલ છે કે જ્યારે પણ ઘરની બહાર નીકળો તો ફરજિયાતપણે માસ્ક પહેરો તથા સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરો। આમ કરવાથી જ આપણે ડીસા શહેરને કોરોના મુક્ત કરી શકીશું તથા સ્વસ્થ અને સુરક્ષિત રહી શકીશું। તો આવી એક નમ્ર અપીલ છે પોલીસ વિભાગ તરફથી, તો આશા છે કે આપ સૌ એમાં સહકાર આપશો। દેશભરમાં 31 મે બાદ લગાવવામાં આવેલા અનલોક 1.0માં 8 જૂન એટલે કે આજથી મંદિર, મસ્જિદ, મોલ વગેરે ખોલવાની મંજૂરી આપવામાં આવી છે। જિલ્લા મથક પાલનપુરમાં આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિરને ભક્તો માટે ખોલવામાં આવ્યું હતું। પાતાળેશ્વર મહાદેવમાં આવતા ભક્તો માટે સરકારની ગાઈડલાઈન પ્રમાણે દર્શન કરવાની ભક્તોને છૂટ આપવામાં આવી હતી। મંદિરમાં દૂરથી દર્શન તેમજ પ્રસાદ અને ઘંટ વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। સેનિટાઈઝથી હાથ સાફ કર્યા બાદ જ મંદિરમાં પ્રવેશ આપી સામાજિક અંતર સાથે પ્રવેશ આપવામાં આવ્યો હતો, પરંતુ સામાન્ય દિવસો કરતાં આજે ભક્તો અવરજવર એકદમ ઓછી જોવા મળી હતી અને ભક્તોને મંદિરના દર્શનનો અનુભવ કંઈક અલગ જ રહ્યો હતો। બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં કોરોના પોઝિટિવ કેસ સામે આવતા ધાનેરા નગરપાલિકા વિસ્તાર નજીક આવેલ શોપિંગ સેન્ટર સહિતના વિસ્તારને કન્ટેનમેન્ટ વિસ્તાર જાહેર કરાયો હતો। જોકે હાલ આ વિસ્તારમાં રોજ ફેરફાર થઈ રહ્યા છે, કોરોના વાયરસનું સંક્રમણ ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય વિભાગની ગાઈડલાઈન પ્રમાણે કામ કરવાનું હોય છે। ધાનેરાના વ્યોરાવાસ વિસ્તારમાં રહેતા 2 વ્યક્તિઓમાં કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યા હતા, જેથી શરૂઆતમાં ધાનેરા નગરપાલિકા દ્વારા લાઇબ્રેરી ચોક તેમજ નગરપાલિકા કચેરીની સામે આવેલા વિસ્તારને બંધ કરાયો હતો। આ વિસ્તારમાં નાના મોટા અનેક વેપાર ધંધા આવેલા છે, ખાસ કરીને તો નાના કેબિન તેમજ ભાડે દુકાન રાખી દુકાન ચલાવતા વેપારીની હાલત કફોડી બની છે। આ વિસ્તારમાં રહેતા વ્યક્તિઓ જેમની દુકાન અન્ય જગ્યા ઉપર છે તે જગ્યા ઉપર રોજ અવરજવર કરે છે,
साथ नगरपालिका सामेना रस्ता पर लोग मोटा प्रमाण में अवर जवर कर रहा है। नजीकनी दुकान चालू है तो बाजू शॉपिंग दुकान बंद है, जेथी धानेरा तंत्री आ कामगिरी थी दुकानदारों भारे नाराज है। नियमों ने आधीन तमाम दुकाने शुरू करांग वेपारी कर रहा है। धानेरा नगरपालिका कचेरी चालू है, नगरपालिका कचेरी साल एक शॉपिंग जेनो अर्धो भाग चालू तो अर्धो भाग बंद कराया है। आ प्रकार निर्णय थी लोग भारे नाराजगी अनुभवी रहा है। दुकानों बंद है एने खोलवा विनंती है। जे क्वॉरंटाइन विस्तार करेलो है एना 200 दुकानदारों अँ थी क्वॉरंटाइन विस्तार छोड़ी गंजरोड ने आ बाजू जो व्यापार धंधा करे एम कोरोना नड़तो नहीं तो अमने क्या थी कोरोना नड़े। जो नगरपालिका विस्तार में दुकाने से अमने ये साहब अमरी दुकाने काल थी चालू कर आप विनंती है अमने। पहला के विस्तार क्वॉरंटाइन करे तो अत्यारे के पहला साहब जो विस्तार करेलो लाइब्रेरी चौक करेलो है एना बीजे दिवसे थोड़ूक आग खसेड़ेलू है। जे नगरपालिका विस्तार है आज 6-7 दिवस बंद है एकदम। के दुकाने बंद से के दुकाने से 21 दुकाने से नारी गल्ला था 60 दुकाने जी बंद है। शू रजूआत है तुम्हारे लिए अमार जे एने खोलवा विनंती है। धानेरा वरावास विस्तार में बे केस मळ्या हता ए व्यक्तिओ पण सरळतापूर्वक कंटेनमेंट विस्तार में अवरजवर कर रहा है। तो पछी कोरोना नो डर एकमात्र वेपारी उपर केम? धानेरा प्रांत अधिकारी के नगरपालिका चीफ ऑफिसर आ बाबते गंभीरता दाखवी जरूरी माहिती जिला कलेक्टर सुधी पहोंचाड़ी कोरोना बाबते सावचेती रखाय डर नहीं ते दिशा में काम करवानी जरूर जणाई रही है। दृश्यो पण एज कही रह्या छे के कंटेनमेंट विस्तार कोने कहेवाय ज्यां एक पण व्यक्तिनी अवरजवर उपर प्रतिबंध होय पण अहीं तो तमाम रस्ता खुल्ला छे। बस केटलीक दुकाने न खुलवी जोईए वेपारी आलम रजूआत साथे विनंती करी रह्या छे कि हवे दुकान खोलवा दो नहीं तो तमाम माटे नियमो बनाओ। દુકાનો બંધ છે અને આજે અમને કોર્ડિનેટ કરવાથી અમારે દુકાનો બંધ છે, અમે ધંધા રોજગાર વગરના થઈ ગયા છીએ અને એના હિસાબે મહેરબાની કરી અમારા સાહેબને કહેવાનું કે વિનંતી કે અમને દુકાનો ખોલી આપવા। કયો વિસ્તાર કહેવાનું? પહેલા કેટલો વિસ્તાર બંધ? પહેલા સાહેબ લાઇબ્રેરી ચોક બંધ કરાવી દીધું, આસ્તે આપણે ધીમે ધીમે ખોલાવીને બધું ધીમે ધીમે પાછળ આગળ લઈ જઈએ અને અમારી દુકાન નગરપાલિકા શોપિંગ આખું બંધ છે, મહેરબાની કરીને ખોલાવવાની વિનંતી। કેટલી દુકાનો અત્યારે બંધ છે? આ વિસ્તારમાં જે 60 દુકાનો જેવી બંધ છે, કેસ આવેલો એ વિસ્તારમાં એ બી બંધ છે, એવી રીતે આખો બંધ છે। હા, કેસ આવેલો એ વિસ્તારમાં। थराद में आज एसटी डेपो में भावनगर की बस में बेसवा माटे मुसाफरो पड़ापड़ी करता नजरे पड़ा था। बस स्टेण्ड में मुसाफरो ऑनलाइन टिकट वगर ज बस में चढ़ी जता आ अफड़ातफड़ी सर्जाई थी। आ उपरांत थराद वाव ने सुईगाम ग्राम्य विस्तार की बस रूट चालू न थता मुसाफरो ने मुश्किलों सामनो करवो पड़ी रो है, जेथी गरमी विस्तार लोग द्वारा आ रूट शुरू करने की मांग कर रही है। हवे समय से विराम विराम बाद जोईशुं। રાજ્યસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ ભયમાં, ઉત્તર ગુજરાતના ધારાસભ્યોને સાચવવા માટે એકઠા કરી રહ્યું છે અંબાજી નજીક આવેલા રિસોર્ટમાં। તરાદ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ભંગાણ, કેનાલનું ભંગાણ ગાબડાનું સ્વરૂપ લે તો થરાદના શિવનગર ઉપર સર્જાઈ શકે છે જળસંકટ। પાલનપુરને આગામી 2 દિવસ સુધી નહીં મળે ધરોઈનું પાણી, પાણીનો સાચવીને ઉપયોગ કરવા પાલનપુર પાલિકાના પાણી પુરવઠા ચેરમેને કરી અપીલ। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા। એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી। બોલો, લો આને કહેવાય ડખો ને પડાવે વખો। એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો। આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે। હવે સમજાયું। સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરાવાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરાવાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી। કોબરાવાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી।
જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી. ઝઘડા મિટાવ, વાડ કરાવ. કોબ્રા વાડના થાંભલા. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, રાજ્યસભાની ચૂંટણી મામલે કોંગ્રેસના ધારાસભ્ય વધુ ભાજપમાં ન બળે તે માટે 21 ધારાસભ્યોને અંબાજી પાસે આવેલા વિલ્ડ વાઇન્ડ રિસોર્ટ ખાતે રાખવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત સહિત અનેક બીજા ધારાસભ્યો પણ આ રિસોર્ટમાં રોકાયા છે. રાજસ્થાનની ચૂંટણી મામલે કોંગ્રેસ મુશ્કેલીમાં મુકાયું છે. એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્ય ભાજપમાં જોડાતા હવે કોંગ્રેસ એક્શન મૂડમાં આવ્યું છે. ઉત્તર ગુજરાત સહિત મોટાભાગના ધારાસભ્યોને પીઢ આગેવાન સિદ્ધાર્થ પટેલની આગેવાનીમાં અંબાજી પાસે આવેલા વિલ્ડ વાઇન્ડ રિસોર્ટમાં રાખવામાં આવ્યા છે. અમદાવાદના શૈલેષ પરમાર તેમજ હિંમતસિંહ રાઠોડ આજે સવારે અંબાજી ખાતે રિસોર્ટ પાસે પહોંચ્યા છે. ઉત્તર ગુજરાત સહિત કુલ 21 ધારાસભ્યો અત્યારે આ રિસોર્ટમાં રોકાયા છે. કોંગ્રેસના મોવડી મંડળ દ્વારા કોઈપણ ધારાસભ્યને રિસોર્ટની બહાર કે મીડિયા બ્રેકિંગ માટેની સ્પષ્ટ મનાઈ આપેલી હોવાથી ધારાસભ્યો બહાર નીકળતા નથી અને થરાદના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત રિસોર્ટમાં ફરતા દેખાયા હતા. સૌથી અગત્યની બાબત એ છે કે કલોલના ધારાસભ્ય બળદેવજી ઠાકોર તેમજ પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલ પોતાના અંગત કારણોસર રિસોર્ટમાંથી નીકળી બહાર ગયા છે. થરાદમાં શુક્રવારે બપોર બાદ આવેલ નિસર્ગ વાવાઝોડાની અસર સાથે આંધી તુફાન આવતા ધૂળની ડમરીઓ ઉડવા પામી હતી. આજે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે નાગલા ડોડગામની આવેલી રેલ નામની સીમ ખેતરોમાં વાવાઝોડાની અસર નડતા તબાહી મચાવી હતી. ખેડૂતોના રહેણાંક મકાનો, ઓરડા ઢાળિયા તેમજ પશુઓને બનાવેલા શેડની છત ઉપરના પતરા નળિયા ઉડીને દૂર દૂર સુધી અન્ય ખેતરોમાં ફેંકાયા હતા. આથી કેટલાક પરિવારોને રહેણાંકમાં રહેલી ઘરવખરી તેમજ અનાજ પરડી જવાથી નુકસાન થવા પામ્યું છે. અચાનક આવેલું વાવાઝોડું વરસાદ શરૂ થતાં ખેડૂત પરિવારોને ઘરવખરી તેમજ ઉનાળુ સિઝનમાં કરેલ વાવેતર બાજરીના ઊભા પાકને જમીનદસ્ત કરી દેવામાં આવ્યો હતો. અમુક કાપણી કરેલો પાક ક્યારામાં પડ્યો હોવાથી ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જવાથી અનાજના દાણા સહિત ઘાસચારો પાણીમાં ગરકાવ થઈ જવાથી ખેડૂત પાણીમાં તરતા બાજરીના પાથરા ઉંચકી અન્ય જગ્યાએ લઈ જવાની મહેનત કરવાની નોબત વેઠવાનો વારો આવ્યો છે. ભાઈ રાજપૂત બોલું છું ડોડગામથી. કાલે અમારે બપોરા પછી વાવાઝોડું વરસાદ સાથે આવ્યું, એમાં નળિયા પતરા ખૂબ નુકસાન આવ્યું છે. બાજરી વાઢેલી હતી, ઉભેલી હતી, બધું નુકસાન આવ્યું છે. ક્ષેત્ર ભરેલા પડ્યા છે. અચાનક અમે એટલું સહાય સરકાર પાસે સહાય માગો છો કે અમને થોડો મદદરૂપે ટેકો કરી શકે. નુકસાન છો છે, 2 વાગ્યાનું આસપાસ વાવાઝોડું આવ્યું હતું કે વાવાઝોડે આવીને એકદમ લૂંટિંગ આવ્યું હતું, તો લૂંટિંગથી બધો પતરા દીદન નેવાન ઉલે ઓયડો હતો, ઈ રહડ્યું હતું, ઈ ટોલા દોઢટોલા જેવી થારી હતી, એ બધું ઉલાડી આવી. અને એ 2-4 પતરા તો 1.5 કિલોમીટર થેટ તીરવી આવ્યા. અમે બધા બહાર નીકળી છીએ, નાખે અમે મૂળ મરી ગયો. અમે એટલે હવે માગણી કરતા કે સરકાર કોઈ અમને સહાય આપતું હોય ને તો સારું કહેવાય.
बाद जे अचानक वातावरण पलटो आयो तो वातावरण पलटो आवतानी साथे ज भारे पवन अने वरसाद खाबक्यो हतो जे वरसाद खाबकताने साथे ज जे थराद तालुकाना नागला ने डोड गाम छे ए क्षेत्रनी अंदर भारे वरसाद पड्यो तो आप अत्यारे दर्शनमां आपने बतावानो प्रयत्न करशो बीकेर न्यू अत्यारे घेरो ग्राउंड पहोंच्यो छे अने जे खेडूतो छे खेडूतोनी अंदर जे खेतरमां जे बाजरीनो पाक हतो जे वावेलो अने बाजरीनो पाक हतो जे वावेलो पाकने वाढेलो हतो अत्यारे दर्शनमां जोई शको आ तमाम जे बाजरीनो पाक छे वाढेलो पाक हतो एटले कही शकाय के खेडूतोनो मोढे आवेलो कोळियो पण કુદરતે ચીને લીધો એટલે હું કને જે ખેડૂતોને પહેલો જે 2015 અંદર પૂર આવ્યો પછી છત્રમાં પૂર આવ્યો ત્યારબાદ તીડ આવ્યો અને ફરી એકવાર કુદરત રૂઠ્યો હતો અને થરાદ અને નાગલા ગામના જે ખેડૂતો હતા એ ખેડૂતોનો અત્યારે જે પાક કરેલો હતો સમગ્ર પાક નાદ્યો ફક્ત ખેડૂતો અત્યારે સરકારે એક જ માંગ કર્યા છે કે આની અમને સહાય આપે આઝાદી રાજપૂત બીકેની યોજ થરાદ શરૂઆતના પ્રથમ વરસાદે કેટલાક ખેતરોને જળબંબાકાર કરી દીધા છે વૃક્ષો ધરાશાયી થતા પશુઓને પણ ઈજાઓ થવા પામી છે આથી કોરોના કહેર વચ્ચે નિસર્ગ વાવાઝોડાએ તબાહી મચાવતા ખેડૂત પરિવારોનું મોટું નુકસાન થતા ઉપર આબ નીચે ધરતી જેવા દિવસો પસાર કરવાના આવતા સરકાર પાસે આર્થિક સહાયની માગણી કરી રહ્યા છે લોકડાઉનને લઈને તમામ ધાર્મિક સ્થાનોને બંધ કરી દેવામાં આવ્યા હતા જેને લઈને અત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ બનાસકાંઠાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર ધરણીધર મંદિર ટ્રસ્ટ તરફથી તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે જો કે કોરોનાની મહામારીમાં તમામ ધાર્મિક સ્થાનો બંધ કરી દેવામાં આવ્યા હતા એમાં વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર બિરાજમાન ધરણીધર ભગવાન મંદિર ટ્રસ્ટને પણ જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવશે તે પ્રમાણે મંદિરના દ્વાર ખોલવા માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી જેમાં ધરણીધરજીનું મંદિર ધરણીધરજી ભગવાનનું મંદિર 8 તારીખે ખોલવાની વાતો કરે છે પ્રજા તો પ્રજાને અમે જણાવીએ છીએ કે નવો આદેશ કલેક્ટર સાહેબ શ્રી 8 તારીખે આપશે અને એમની જે ગાઈડલાઈન હશે એમનો જે આદેશ હશે અને અમને આદેશ જે મળશે એમનું પૂરેપૂરું પાલન કરી બધા જ નિયમો હાથે અને સરકારશ્રીના જે આદેશમાં જે જે સુવિધાઓ હશે તમામ સુવિધાઓ અમે અહીં તૈયારી રાખી છે એ સુવિધાઓની વ્યવસ્થા પ્રજાને મળી રહે આ રૂપની કોઈને તકલીફ ના આવે અને કોઈ જાતનો અસંતોષ ન થાય પ્રજામાં ભક્તોમાં અને સરકારશ્રી તરફથી કોઈ ઓફિસરોને ઘણી તકલીફ ન પડે એવી રીતનો અમે વહીવટ કરવા માગીએ છીએ પણ જ્યારે કલેક્ટર સાહેબ શ્રી એ આ ગાઈડલાઈનનો ઓર્ડર આપશે અને એમનો આદેશ અમને અમારા સુધી પહોંચશે પછી અમે મંદિર ખોલીશું અને કલેક્ટર સાહેબ શ્રી આદેશ આપ્યા છે વાહ મામલદાર સાહેબ શ્રી વાહ પીએસઆઈ સાહેબ શ્રીને જાણ થશે એ રાય અમને જાણ કરશે પછી અમે અમારું આ મંદિરના દરવાજા ખોલીશું અને એ જે બે બંને અધિકારીઓ જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે વ્યવસ્થા કરીશું થરાદમાં હાઈવે ઉપર આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આગળ આજે પાક ધિરાણના નાણાં ભરવા માટે ખેડૂતોની લાંબી કતારો લાગી હતી છેલ્લા 3 દિવસથી ખેડૂતો બેંકમાં નાણાં ભરવા માટે ધક્કા ખાઈ રહ્યા છે જેના લીધે ગરમીથી કંટાળેલા ખેડૂતોમાં સોશિયલ ડિસ્ટન્સનો પણ અભાવ જોવા મળ્યો હતો ડોક્યુમેન્ટ આપવાનો છે ને આવતીકાલે પેમેન્ટ લેવા આપવાનું ફરીથી પાછો કોઈ લોકો હોય તો અમારે ફરીથી પાછો વરે સીધો ધક્કો ખાવાનો ન તો અત્યારે મને કોઈ બી હોય તો એક ધક્કાની અંદર પણ થઈ જવું જોઈએ તો આ 3-3 ધક્કા મારે ન ખાવા પડે અત્યારે કોરોના મહામારીની અંદર આ કોઈ સોશિયલ ડિસ્ટન્સ બીજું ધરવાતું નહીં એના માટે કોઈ આ ગરમીમાં બીજે બધું છે એના કારણે મને તો એક ધક્કાની અંદર પણ થતું હોય તેટલું સારું કહેવાય ખેડૂત માટે જિલ્લા મથક પાલનપુરમાં સરકારના પરિપત્રને લઈ સોમવારથી સરકારી પ્રાથમિક શાળાઓને શરૂ કરવામાં આવી છે જો કે કોરોનાના વધતા જતા સંક્રમણને લઈ શાળામાં બાળકોને આવવાની મનાઈ છે શિક્ષકો દ્વારા સ્કૂલમાં પહેલા ધોરણના બાળકોએ પ્રવેશ આપવા ઉપરાંત 8મા ધોરણના બાળકોને માર્કશીટ આપવા ઉપરાંત વિદ્યાર્થીઓને ઘરે ઘરે પુસ્તકો પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે બાળકો વિનાની શાળાએ માત્ર કલ્પના કહી શકાય પરંતુ વર્તમાન સમયમાં કહેર વર્તાવી રહેલા કોરોના વાયરસે હાલના તબક્કે આ કલ્પનાને સાચી ઠેરવી છે રાજ્યમાં હાલ કોરોના પોઝિટિવ કેસોની વધી રહેલા ગ્રાફ વચ્ચે સરકાર દ્વારા 8 જૂન સોમવારથી બાળકો વિના શાળાઓ શરૂ કરવાના આદેશ કર્યા હતા આજે પ્રથમ દિવસે પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો ફરજ ઉપર હાજર થઈને સ્કૂલમાં સરકારના આદેશ મુજબની કામગીરી શરૂ કરી છે સરકારશ્રીના આદેશ મુજબ આજે 8/6/2020 નવીન સત્રની શરૂઆત થઈ ગઈ છે તમામ શિક્ષકોને સરકારશ્રીના આદેશ મુજબ શાળામાં હાજર રહેવાનું થયું છે ધોરણ મુખ્ય કામગીરીમાં ધોરણ 1ના પ્રવેશ માટે અમારી શાળામાં 51 જેટલા બાળકોનો નવીન પ્રવેશ સર્વે થયેલ છે એટલે એમના પ્રવેશની કામગીરી સૌથી પહેલાં આજે આરંભ કરી દેવામાં આવ્યો છે સાથે સાથે ધોરણ 8ના બાકી રહેલ વિદ્યાર્થીઓના પ્રમાણપત્ર LC આપવાની કામગીરી ચાલી રહી છે
मध्यान्ह भोजन में जेमने किट आपवानी बाकी थी एवा वालीओने बोलाईने एमनी कामगीरी करवानुं चालू कर्युं छे। साथ धोरण 1-8 में सरकारश्रीना आदेश मुजब एनु अपडेशन कामगीरी छे ए पण हवे चालू करवामां आवी रही छे। अने पाठ्यपुस्तक अने जे घरे बैठा भणो एम एवुं मटेरियल सरकारश्री तरफथी आपवामां आवशे ए अमारा शिक्षकों बाळकोना घरे सुधी पहोंचाडशे। हाल ए प्रकारनी कामगीरी सोंपवामां आवेल छे। साथ साथ सरकारश्रीना आदेश मुजब अने हालना COVID-19 आ वायरसना प्रकोपना कारणे शाळामां पण शिक्षकोने पण रूटीन प्रक्रिया तरफ राखीने अमे बोलावीशुं। आ रीते हाल कामगीरी चालू रही छे। છેલ્લા 2.5 માસથી લોકડાઉનના પગલે બંધ પડેલી શાળાઓ આજથી શરૂ થઈ ગઈ છે, પરંતુ શાળાઓમાં બાળકોના પ્રવેશ ઉપર હજુ પણ પ્રતિબંધ યથાવત છે। આજથી શરૂ થયેલી શાળાઓમાં શિક્ષકો અને અન્ય સ્ટાફ દ્વારા શાળાના વહીવટી કામકાજને શરૂ કરવામાં આવ્યું છે। આજે ડીસામાં પણ સરકારી શાળાઓમાં શિક્ષકો અને શાળાનો અન્ય સ્ટાફ સરકારની ગાઈડલાઈન વગર કામકાજ કરતો નજરે પડ્યો હતો। શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી વગર શિક્ષકો શાળાના અન્ય કામકાજો કરતા નજરે પડી રહ્યા છે। આ સમયગાળા દરમિયાન શિક્ષકો વિદ્યાર્થીઓના ઘર સુધી પાઠ્યપુસ્તકો પહોંચાડવાથી લઈ આ વર્ષે માસ પ્રમોશનથી ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓની માર્કશીટ બનાવવાની કામગીરી ચાલી રહી છે। આ તમામ કામગીરી દરમિયાન સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું હોવાના શાળાના આચાર્ય જણાવી રહ્યા છે। આજરોજ 8-6-2020ના રોજ સત્ર શરૂ થયું છે, એમાં આજે વહીવટી કામની શરૂઆત કરી છે। સરકારની ગાઈડલાઈન મુજબ વિદ્યાર્થીઓને અત્યારે બોલાવવાના નથી, જે અત્યારે વિદ્યાર્થીઓને અમે બોલાવ્યા નથી, પરંતુ વહીવટી કામ માટે અત્યારે ઓફિસ વર્ક વહીવટી કામ ચાલુ છે, એમાં પાઠ્યપુસ્તકો પણ આવનાર છે, તો પાઠ્યપુસ્તકો પણ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એ માટેની અમે લોકોએ વ્યવસ્થા કરી છે। શિક્ષકો એમના ઘર સુધી પાઠ્યપુસ્તકો પહોંચાડશે, જેથી બાળકોનું શૈક્ષણિક કાર્ય ન બગડે એ માટેના પ્રયત્નો છે। અને જ્યારથી સરકારની સૂચના મળશે એ પ્રમાણે આદેશ અનુસાર વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવાનું રાખશું। અત્યારે શાળા સંપૂર્ણ વિદ્યાર્થી માટે બંધ છે, ફક્ત વહીવટી કામ ચાલુ છે। થરાદ તાલુકામાં ઢીમા પુલ પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં આજે ભંગાણ થયું છે। આ ભંગાણ નર્મદાની મુખ્ય કેનાલમાં સર્જાયું છે। મુખ્ય કેનાલમાં અત્યારે પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, પરંતુ આ કેનાલમાં પાણીનો પ્રવાહ વધે તો મોટી મુસીબત સર્જાઈ શકે તેમ છે। મુખ્ય કેનાલમાં સર્જાયેલું ભંગાણ મોટી ઘટના છે, પાણીનો પ્રવાહ વધે તો આ ભંગાણ મોટા ગાબડાનું સ્વરૂપ લઈ શકે તેમ છે। થરાદ શહેરમાં આવેલો શિવનગર વિસ્તાર કેનાલની ઠીક બાજુમાં જ આવેલો વિસ્તાર છે, અને કેનાલમાં સર્જાયેલું આ ભંગાણ ગાબડાનું સ્વરૂપ લે તો મોટી મુશ્કેલી સર્જાઈ શકે તેમ છે। ત્યારે સ્થાનિક તંત્ર આ ભંગાણ ગાબડાનું સ્વરૂપ લે તે પહેલા જાગે અને ભંગાણનું તાત્કાલિક અસરથી સમારકામ કરાવે તે ખૂબ જ જરૂરી છે। થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલ છે, આ ઢીમા પુલ પાસેથી થરાદની મુખ્ય નર્મદા કેનાલ પસાર થઈ છે। આ કેનાલની અંદર 10 ફૂટથી પણ વધુનું અત્યારના વખતે પોલાણ પડ્યું છે, મેં આપને દ્રશ્યમાં બતાવવા માગું છું કે આપ જોઈ શકો છો આ જે પોલાણ છે થરાદની મુખ્ય નર્મદા કેનાલ છે, જે થરાદમાંથી પસાર થઈ છે, થરાદના શિવનગર વિસ્તાર પાસેથી પસાર થઈ રહી છે, અને કેનાલની અંદર મોટો પણ એટલો ભૂગો પડ્યો છે એટલે કહી શકાય કે જે કેનાલ હાલતો જે છે કેનાલ ઓછી ચાલી રહી છે, પરંતુ આ કેનાલ જો વધારે ચાલે વધુ પાણી આવે તો આ જે પોલાણ છે પોલાણની અંદર પાણી જાય તો કેનાલ તૂટવાની સંભાવના થઈ શકે છે, અને જો કેનાલ કદાચ કાર્ય તૂટે તો આજુબાજુમાં થરાદનો શિવનગર વિસ્તાર અને અનેક વિસ્તારો જો આવેલા છે તો એ વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં નુકસાન, તો સત્તાવાર તંત્ર જાગી અને કેનાલની અંદર જે ભૂવો પડે છે એને બુરે એવી લોકોને કને માંગ ઉઠી છે। આઝાદી રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ। હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું પાલનપુરને આગામી 2 દિવસ સુધી નહીં મળે ધરોઈનું પાણી, પાણીનો સાચવીને ઉપયોગ કરવા પાલનપુર પાલિકાના પાણી પુરવઠા ચેરમેને કરી અપીલ। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। ખેતરમાં રોજનું ટોળું આવ્યું દોડો, લા રોજને ભૂન પાકને ખેદાન મેદાન કરી નાખશે, હવે મુંજાશો નહીં, છે ને કાંટાળી તારની વાડ, ખેતી પાકને રોજ અને ભૂંડથી બચાવવા માટે આશાપુરા વાડના થાંભલા, સૌ પ્રથમવાર આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ, ફાઈબર કોન્ક્રીટ અને પ્રેશર મશીનથી બનેલ પિરામિડ અને સાદા સિમેન્ટના થાંભલા, ગુજરાત સરકારની સબસિડી માન્ય સંસ્થા, ખેડૂતોને 10 વર્ષની વિશેષ ગેરંટી આપે છે। આશાપુરા તારની વાડ, ચિંતા મુક્ત ખેડૂત અને ખેતી। વિશેષ જાણકારી માટે સંપર્ક કરો।
વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપ ની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, ધરોઈ આધારિત પાણી પુરવઠો બંધ હોવાથી આગામી 3 દિવસ માટે પાલનપુરવાસીઓને પીવાનું પાણી નહીં મળે તેવું પાલિકાના પાણી પુરવઠાના ચેરમેન શાંતિલાલ પઢિયારે બીકે ન્યૂઝ ચેનલ સાથેની વાતચીતમાં જણાવ્યું છે. દાંતા નજીક આંબાગાઢથી રતનપુર સુધીની પાઇપલાઇનનું સમારકામ આવતીકાલ એટલે કે 9 જૂનથી 11 જૂન સુધી 3 દિવસ સુધી પાણીની પાઇપલાઇનનું કામગીરી હાથ ધરવામાં આવશે. આ 3 દિવસ દરમિયાન સમગ્ર પાલનપુર શહેરની પ્રજાને પીવાલાયક પાણી છોડવામાં નહીં આવે જેથી પાલનપુર વાસીઓએ સંગ્રહ કરેલા પાણીનો જરૂરિયાત પ્રમાણે ઉપયોગ કરવાનો રહેશે. પાલનપુર વાસીઓને મારા નમસ્કાર. 9, 10 અને 11 ત્રણ દિવસ પાણી ધરોઈથી બંધ રહેશે એના માટે દિલગીર છું. પણ કેમ બંધ છે એનું કારણ તમને જણાવી દઉં કે જે પહેલાંની પાઇપલાઇનો કાઢેલી પડી હતી ધરોઈની અને એ ઢાળ ઊંચા ધોરા ઉપરથીને જે પાઇપલાઇનો લીધેલી હતી એ પાઇપલાઇનો અત્યારે એ ઢાળ ઓછા કરી અને પાઇપલાઇન નીચે ઉતારીને ઉતારવાનું કામ ચાલુ છે. એટલે એ પાઇપલાઇન નીચે ઉતરી જશે, 3 દિવસમાં કામ પૂરું થઈ જશે. પાઇપલાઇન નીચે ઉતરવાના કારણે પાલનપુર શહેરને પૂરતું પાણી મળી રહેશે માટે 3 દિવસ પાણી બંધ રહે માટે આપ સૌ પાણીનો સ્ટોરેજ કરી રાખજો અને 3 દિવસ બંધ રહે માટે તકલીફ માટે આપ સૌને માફી માગું છું. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લામાં કોરોનાને લઈ ડીસા બન્યું હોટસ્પોટ. મોદી સમાજની મહિલાના મોત બાદ યોજાયેલી લોકાચારની વિધિ બાદ ડીસામાં સર્જાયો કોરોના વિસ્ફોટ. રાજ્યસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ ભયમાં. ઉત્તર ગુજરાતના ધારાસભ્યોને સાચવવા માટે એકઠા કરી રહ્યું છે અંબાજી નજીક આવેલા રિસોર્ટમાં. તરાદ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં ભંગાણ. કેનાલનું ભંગાણ ગાબડાનું સ્વરૂપ લે તો થરાદના શિવનગર ઉપર સર્જાઈ શકે છે જળસંકટ. પાલનપુરને આગામી 2 દિવસ સુધી નહીં મળે ધરોઈનું પાણી. પાણીનો સાચવીને ઉપયોગ કરવા પાલનપુર પાલિકાના પાણી પુરવઠા ચેરમેને કરી અપીલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.